नमस्कार विद्यार्थी मित्रों, केम छे बधा? मजा में हूँ रविन्द्र पटेल, मारी यूट्यूब चैनल में आप सौ विद्यार्थी मित्रों ने आवकारू छू। विद्यार्थी मित्रों, अपने धोरण 10 विषय विज्ञान के जेमा पाठ नंबर 14 ऊर्जा स्त्रोतों विषय सीखी रहा छे। आजना लेक्चर की शुरुआत करता पहला अपने आगळना लेक्चर में कया कया टॉपिक सीखी गया था एना विषे अपने थोड़ी चर्चा कर लीए। तो विद्यार्थी मित्रों, आ पाठना आगळना लेक्चर में अपने सोलर सेल विषे टूंक नोंध, सोलर सेलना उपयोगों, भरती ऊर्जा, समुद्रतापीय ऊर्जा, तरंग ऊर्जा, भूतापीय ऊर्जा आवी केटलीक टूंक नोंधो आपणे शीखी गया था। हवे आजना आ लेक्चर में अपने त्यांथी आगळ नवा टॉपिक शीखवाना छे। तो दरेक विद्यार्थी मित्र बोर्ड पर ध्यान आपशे। बीजो के विद्यार्थी मित्रों, जो हजू पण तमे मारी यूट्यूब चैनल ने सब्सक्राइब न करी होय तो आज ज करी देजो, जेथी हूँ जेते नवा वीडियो अपलोड करूँ तेनु नोटिफिकेशन तमने तरत ज प्राप्त थई जाय अने तमे ते वीडियोनो लाभ लई शको। उपरांत मैं अगाउ पण जे वीडियो अपलोड करेला छे तेनो पण तमे लाभ लई शको। साथे साथे विद्यार्थी मित्रों, मारो आजनो आ वीडियो तमने पसंद आवे तो लाइक आपवानो पण भूलता नहीं। तो चालो हवे आपणे पाठनी शरूआत करिए, एटले के आपणे नवो टॉपिक लईए। तो विद्यार्थी मित्रों, आजनो आपणो नवो टॉपिक छे न्यूक्लियर ऊर्जा, बराबर। आजनो आपणो नवो टॉपिक छे न्यूक्लियर ऊर्जा। सौ प्रथम तो न्यूक्लियर ऊर्जा कोने कहेवाय? तो याद राखवानुं के परमाणुना न्यूक्लियसमांथी प्राप्त थती ऊर्जाने न्यूक्लियर ऊर्जा तरीके ओळखवामां आवे छे। फरीथी कहूँ छूं, ध्यान आपो कि परमाणुना न्यूक्लियसमांथी प्राप्त थती ऊर्जाने न्यूक्लियर ऊर्जा तरीके ओळखवामां आवे छे। तेना मुख्य बे प्रकार छे, एटले के न्यूक्लियर ऊर्जा प्राप्त करवा माटेना मुख्य बे प्रकार छे। एक न्यूक्लियर विखंडन प्रक्रिया अने बीजू छे न्यूक्लियर समलयन प्रक्रिया, बराबर। न्यूक्लियर ऊर्जा प्राप्त करवा माटेना मुख्य बे प्रकार, पहलू न्यूक्लियर विखंडन प्रक्रिया अने बीजू छे न्यूक्लियर समलयन प्रक्रिया। तो चालो आपणे पहलू लईशुं न्यूक्लियर विखंडन प्रक्रिया, एना વિશેની ટૂંક નોંધ જોઈએ। પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે ન્યુક્લિયર વિખંડન પ્રક્રિયા વિશે ટૂંક નોંધ લખો, તો પહેલો મુદ્દો છે કે યુરેનિયમ છે, પ્લુટોનિયમ છે, થોરિયમ છે, આવી જે રેડિયોએક્ટિવ ધાતુ તત્વ છે કે જે ભારે ન્યુક્લિયસ ધરાવે છે, તો આવા ભારે ન્યુક્લિયસ પર ન્યુટ્રોનનો મારો ચલાવવામાં આવે તો તેનું બે હલકા ન્યુક્લિયસમાં વિભાજન થાય છે, એટલે કે બે હલકા ન્યુક્લિયસમાં તે વિભાજિત થાય છે અને આ ક્રિયાને न्यूक्लियर विखंडन प्रक्रिया तरीके ओळखवामां आवे छे। फरीथी कहूँ छूं, ध्यान आपो कि यूरेनियम, प्लूटोनियम, थोरियम जेवा भारे परमाणु धरावता न्यूक्लियस पर न्यूट्रॉनो मारो चलावामां आवे तो तेनु बे हलका न्यूक्लियस में विभाजन थाय छे। तो आ बे हलका न्यूक्लियस में विभाजित थवानी क्रियाने न्यूक्लियर विखंडन प्रक्रिया तरीके ओळखवामां आवे छे। हवे विद्यार्थी मित्रों, याद राखवानुं કે આ જ્યારે ન્યુક્લિયર વિખંડન પ્રક્રિયા થાય છે ત્યારે મૂળ ન્યુક્લિયસનું દળ એ બે નિપજ ન્યુક્લિયસના સ્વતંત્ર દળોના સરવાળા કરતાં પણ વધારે હોય છે। મૂળ ન્યુક્લિયસનું દળ, એમાંથી જે બે નિપજ ન્યુક્લિયસ પ્રાપ્ત થાય છે એ બે નિપજ ન્યુક્લિયસના સ્વતંત્ર દળોના સરવાળા કરતાં પણ વધારે હોય છે, બરાબર। અને એને કારણે પુષ્કળ પ્રમાણમાં ઉર્જા પ્રાપ્ત થાય છે। દાખલા તરીકે વાત કરીએ તો યાદ રાખવાનું કે યુરેનિયમના એક પરમાણુના વિખંડનને કારણે પ્રાપ્ત થતી ઉર્જા એ એક કાર્બન પરમાણુના દહનથી પ્રાપ્ત થતી ઉર્જા કરતાં 10 મિલિયન ગણી હોય છે, બરાબર। યુરેનિયમના એક પરમાણુના વિખંડનથી પ્રાપ્ત થતી ઉર્જા એક કાર્બન પરમાણુના દહનથી પ્રાપ્ત થતી ઉર્જા કરતાં 10 મિલિયન ગણી હોય છે। હવે વિદ્યાર્થી મિત્રો, વિદ્યુત ઉત્પાદન માટે ડિઝાઇન કરેલા ન્યુક્લિયર રિએક્ટરમાં સાંકળ પ્રક્રિયા દ્વારા ન્યુક્લિયર બળતણમાંથી નિયંત્રિત દરે ઉર્જા મુક્ત કરવામાં આવે છે, એટલે કે ઉર્જા મુક્ત થાય છે, બરાબર। કે વિદ્યુત ઉત્પાદન કરવા માટે ડિઝાઇન કરેલા ન્યુક્લિયર રિએક્ટરમાં સાંકળ પ્રક્રિયા દ્વારા ન્યુક્લિયર બળતણમાંથી નિયંત્રિત દરે ઉર્જા મુક્ત થાય છે। આ જે ઉર્જા મુક્ત થાય છે એનો ઉપયોગ સૌપ્રથમ વરાળ ઉત્પન્ન કરવા માટે થાય છે અને ત્યાર પછી તેનો વિદ્યુત ઉત્પાદનમાં એનો ઉપયોગ થાય છે,
બરાબર નિયંત્રિત દરે જે ઉર્જા મુક્ત થાય છે એ ઉર્જાનો ઉપયોગ વરાળ ઉત્પન્ન કરવા માટે સૌ પ્રથમ થાય છે અને ત્યારબાદ વિદ્યુત ઉત્પાદનમાં તેનો ઉપયોગ થાય છે બરાબર તો આ થઈ ન્યુક્લિયર વિખંડન વિશેની ટૂંક નોંધ હવે વિદ્યાર્થી મિત્રો ન્યુક્લિયર ઉર્જાના ખતરાઓ કયા ન્યુક્લિયર ઉર્જાનો ઉપયોગ કરવા માટેના જે ખતરાઓ છે કયા કયા છે તો યાદ રાખવાનું કે ન્યુક્લિયર પાવર જનરેટેડ માટે સૌથી મોટો ખતરો એ છે કે અહીંયા ઉપયોગ કર્યા પછી જે કંઈ બળતણ વધે છે તો એ બળતણનો સંગ્રહ અને નિકાલ કેવી રીતે કરો એ સૌથી મોટી સમસ્યા છે બરાબર ફરીથી કહું છું કે ન્યુક્લિયર પાવર જનરેટેડ માટે સૌથી મોટો ખતરો એ છે કે બળતણનો ઉપયોગ કર્યા પછી વધેલા બળતણનો સંગ્રહ અને નિકાલ કેવી રીતે કરવો અને ક્યાં કરવો એ સૌથી મોટી સમસ્યા છે બીજો કે જો આવા બળતણનો યોગ્ય નિકાલ અને સંગ્રહ કરવામાં ન આવે તો પર્યાવરણ પણ પ્રદૂષિત થાય છે બરાબર આવા બળતણનો યોગ્ય રીતે નિકાલ કરવામાં ન આવે યોગ્ય રીતે સંગ્રહ કરવામાં ન આવે તો પર્યાવરણ પણ પ્રદૂષિત થાય છે સાથે સાથે કેટલીક વખત વિદ્યાર્થી મિત્રો ન્યુક્લિયર રિએક્ટરમાંથી આકસ્મિક રીતે વિકિરણો પણ વિખેરાવાનો ભય રહેતો હોય છે એટલે કે ન્યુક્લિયર રિએક્ટરમાંથી આકસ્મિક રીતે અચાનક જ વિકિરણો વિખેરાવાનો ભય વિખેરાવાનો એટલે વિકિરણો ફેલાઈ જવાનો પણ ભય રહેતો હોય છે બીજું કે ન્યુક્લિયર ઉર્જાનો ન્યુક્લિયર શસ્ત્ર રૂપે વિનાશક હેતુ માટે ઉપયોગ થવાનો પણ ભય છે બરાબર જ્યારે બે દેશો વચ્ચે યુદ્ધ થાય તો એમાં આવી ન્યુક્લિયર ઉર્જા ધરાવતા ન્યુક્લિયર શસ્ત્રોનો વિનાશક હેતુ માટે ઉપયોગ થવાનો પણ ભય રહેલો છે તો આ ન્યુક્લિયર ઉર્જાના ખતરાઓ થયા બરાબર પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે ન્યુક્લિયર ઉર્જાના ખતરાઓ જણાવો તો આ દરેક ટોપિક એમાં લખી શકાય ચાલો હવે આગળ જઈએ ન્યુક્લિયર ઉર્જા પ્રાપ્ત કરવા માટેની બીજી પ્રક્રિયા છે ન્યુક્લિયર સંલયન પરીક્ષામાં ટૂંક નોંધ પૂછાય કે ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા વિશે ટૂંક નોંધ લખો તો યાદ રાખવાનો વિદ્યાર્થી મિત્રો કે આ પ્રક્રિયામાં એટલે કે ન્યુક્લિયર સંલયન પ્રક્રિયામાં બે હલકા ન્યુક્લિયસને જોડીને ભારે ન્યુક્લિયસ મેળવવામાં આવે છે બે હલકા ન્યુક્લિયસને જોડીને ભારે ન્યુક્લિયસ મેળવવામાં આવે છે એટલે એની વ્યાખ્યા આવી કંઈક બનશે કે બે હલકા ન્યુક્લિયસને જોડીને ભારે ન્યુક્લિયસ મેળવવાની પ્રક્રિયાને ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા કહે છે ફરીથી કહું છું ધ્યાન આપો કે બે હલકા ન્યુક્લિયસને જોડીને ભારે ન્યુક્લિયસ મેળવવાની પ્રક્રિયાને ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા કહે છે આ પ્રક્રિયામાં ખાસ કરીને એટલે કે મુખ્યત્વે હાઇડ્રોજન અથવા તો હાઇડ્રોજનના સમસ્થાનિકોનો ઉપયોગ થાય છે બરાબર ન્યુક્લિયર સંલયન પ્રક્રિયામાં મુખ્યત્વે હાઇડ્રોજન અથવા તો હાઇડ્રોજનના સમસ્થાનિકોનો ઉપયોગ થાય છે અને એમાંથી ભારે ન્યુક્લિયસ હિલિયમ પ્રાપ્ત કરવામાં આવે છે બરાબર તો વિદ્યાર્થી મિત્રો આ પ્રક્રિયામાં ભાગ લેતા મૂળ ન્યુક્લિયસના દળ કરતા એટલે આ બંને મૂળ ન્યુક્લિયસ છે એના દળ કરતા નિપજ ન્યુક્લિયસનો દળ અહીંયા હિલિયમ એ નિપજ ન્યુક્લિયસ છે તો એનું દળ ઓછું હોય છે ફરીથી કહું છું ધ્યાન આપો કે આ પ્રક્રિયામાં ભાગ લેતા મૂળ ન્યુક્લિયસના દળ કરતા નિપજ ન્યુક્લિયસનો દળ ઓછું હોય છે આ તે વિશાળ પ્રમાણમાં ઉર્જા ઉત્પન્ન થાય છે બરાબર પુષ્કળ પ્રમાણમાં ઉર્જા ઉત્પન્ન થાય છે બીજું યાદ રાખવાનું કે હાઇડ્રોજન બોમ્બ બનાવવાની પ્રક્રિયા પણ ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા આધારિત જ પ્રક્રિયા છે બરાબર ટૂંકા પ્રશ્નમાં પૂછી શકાય તો યાદ રાખવાનું કે હાઇડ્રોજન બોમ્બ બનાવવાની પ્રક્રિયા પણ ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા આધારિત જ પ્રક્રિયા છે ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા એ સૂર્ય અને તારાઓને વિપુલ પ્રમાણમાં પ્રાપ્ત થતો ઉર્જા સ્ત્રોત છે બરાબર ફરીથી કહું છું ધ્યાન આપો કે ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા એ સૂર્ય અને તારાઓની વિપુલ ઉર્જા સ્ત્રોત છે હવે વિદ્યાર્થી મિત્રો ન્યુક્લિયર સંલયન પ્રક્રિયામાં બે હલકા ન્યુક્લિયસને જોડીને ભારે ન્યુક્લિયસ મેળવવામાં આવે છે તો આવા ન્યુક્લિયસોને જોડવા માટે પ્રચંડ ઉર્જા જરૂરી છે એટલે કે મિલિયન ડિગ્રી તાપમાન અને મિલિયન પાસ્કલ દબાણ જરૂરી છે કે જે તેની આવશ્યક શરત છે ન્યુક્લિયર સંલયન પ્રક્રિયામાં બે હલકા ન્યુક્લિયસને જોડવા માટે પ્રચંડ ઉર્જા જરૂરી છે એટલે કે મિલિયન ડિગ્રી તાપમાન અને મિલિયન પાસ્કલ દબાણ જરૂરી છે કે જે તેની આવશ્યક શરત છે
तो आ थे न्यूक्लियर संलयन प्रक्रिया की टूंक नोंध। त्यार पछी बीजो एक नवो प्रश्न आवे छे, न्यूक्लियर ऊर्जा ना फायदा लखो। तो पहलो फायदो के परंपरागत स्त्रोतनी सापेक्षे वधारे प्रमाण में ऊर्जा आपे छे। कोण? तो याद रखवानो न्यूक्लियर ऊर्जा, बराबर। परंपरागत स्त्रोत द्वारा आपने जे कई ऊर्जा प्राप्त थाय छे एनी सरखामणी में न्यूक्लियर ऊर्जा द्वारा वधारे प्रमाण में ऊर्जा मळे छे। बीजो फायदो के जल विद्युत प्लांट के थर्मल पावर प्लांट नी सरखामणी में ओछी जग्यानी जरूर पड़े छे। एटले के जो आपणे जल विद्युत प्लांट के थर्मल पावर प्लांट उभा करवा होय तो विशाल जग्या एटले विशाल जमीननी जरूर पड़े छे। एनी सरखामणी में न्यूक्लियर ऊर्जा मेळवा माटे ओछी जग्यानी जरूर पड़े छे। तो फरीथी कहूँ छूँ, ध्यान आपो कि न्यूक्लियर ऊर्जा फायदा। तो पहलो फायदो के परंपरागत स्त्रोतनी सापेक्षे वधारे ऊर्जा प्राप्त थाय छे। बीजो फायदो के जल विद्युत प्लांट के थर्मल पावर प्लांट की सरखामणी में ओछी जग्यानी जरूर पड़े छे। त्यार पछी बीजो एक नवो प्रश्न छे के महासागरमांथी प्राप्त थती ऊर्जा की मर्यादा जणावो। आपणने महासागरमांथी जे कई ऊर्जा प्राप्त थाय छे तेनी मर्यादा शू? तो पहली मर्यादा ए छे के भरती माटे बंद बनावी शकाय तेवा स्थळो मर्यादित छे। महासागरमांथी ऊर्जा मेळवा माटे भरती माटे बंद बनावी शकाय तेवा स्थळो मर्यादित प्रमाणमां छे। बीजो, समुद्र तट के ज्यां तीव्र पवन फूकातो होय के जेना द्वारा तरंग ऊर्जा मेळवी शकाय, तो ए पण एक मर्यादा छे, केम के आवा स्थळો પણ ઓછા પ્રાપ્ત થતા હોય છે। कार्यक्षम ने व्यावसायिक समुद्र ताप व्यावसायिक धोरणे समुद्र तापीय ऊर्जा उपयोग खूब ज मुश्किल छे, बराबर। तो विद्यार्थी मित्रों, महासागर में प्राप्त थती ऊर्जा की मर्यादा कई कई? तो पहली मर्यादा ये छे के भरती माटे बंद बनावी शकाय तेवा स्थळो मर्यादित प्रमाण में छे। बीजो, समुद्र तट जेवा विस्तारों के ज्यां तीव्र पवन फूकातो होय के जेना द्वारा तरंग ऊर्जा मेळवी शकाय, बराबर, ए पण एक मर्यादा छे। त्रीजी मर्यादा के कार्यक्षम ने व्यावसायिक धोरणे समुद्र तापीय ऊर्जा उपयोग करवो खूब ज मुश्किल छे। त्यार पछी एक बीजो नानकड़ो प्रश्न आवे छे के ऊर्जा स्त्रोतों की पसंदगी कया कया परिबड़ों पर आधार राखे छे? तो विद्यार्थी मित्रों, ऊर्जा स्त्रोतों की पसंदगी नीचेना परिबड़ों पर आधार राखे छे। अहीं आपणे चार परिबड़ों दर्शावेला छे। पहलू परिबळ छे के स्त्रोतमांथी ऊर्जा प्राप्त करवानी सरळता रहे, એટલે કે જે તે સ્ત્રોતમાંથી આપણને ઉર્જા સરળતાથી પ્રાપ્ત થતી હોય અને એ ઉર્જા સ્ત્રોત પણ સરળતાથી પ્રાપ્ત થતો હોય। બીજું પરિબળ કે ઉર્જા સ્ત્રોતમાંથી ઉર્જા પ્રાપ્ત કરવા માટે આર્થિક ફાયદો પણ થતો હોવો જોઈએ। ત્રીજું પરિબળ કે ઉર્જા પ્રાપ્ત કરવા માટે ઉપલબ્ધ સાધનની કાર્યક્ષમતા પણ યોગ્ય હોવી જોઈએ। અને ચોથું પરિબળ છે કે ઉર્જા સ્ત્રોતના ઉપયોગથી પર્યાવરણને નુકસાન પણ થતું હોવું જોઈએ નહીં, બરાબર। तो विद्यार्थी मित्रों, फरीथी कहूँ छूँ, ध्यान आपो कि ऊर्जा स्त्रोतों की पसंदगी कया कया परिबड़ों पर आधार राखे छे। तो पहलू छे कि जे ते स्त्रोतमांथी ऊर्जा प्राप्त करवानी सरळता रहे, एटले एनो अर्थ एवो थाय कि जे स्त्रोतमांथी आपणने ऊर्जा प्राप्त थती होय तो ए स्त्रोतमांथी ऊर्जा प्राप्त करवानी सरळता पण रहती होवी जोईए अने ए ऊर्जा स्त्रोत पण सरळताथी प्राप्त थतो होवो जोईए। बीजो કે ઉર્જા સ્ત્રોતમાંથી ઉર્જા પ્રાપ્ત કરવા માટે આપણને આર્થિક ફાયદો પણ થતો હોવો જોઈએ। ત્રીજું કે ઉર્જા પ્રાપ્ત કરવા માટે ઉપલબ્ધ સાધનની કાર્યક્ષમતા પણ યોગ્ય હોવી જોઈએ। અને ચોથું છે કે ઉર્જા સ્ત્રોતોના ઉપયોગથી પર્યાવરણને નુકસાન થતું હોવું જોઈએ નહીં। ચાલો આગળ જઈએ, એક નાનકડો પ્રશ્ન આવે છે કે પ્રદૂષણ મુક્ત બે ઉર્જા સ્ત્રોતોના નામ આપો અને એ પૈકી ઉત્તમ બળતણ કયું છે? તો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું કે સીએનજી અને સોલર સેલ એ પ્રદૂષણ મુક્ત બે ઉર્જા સ્ત્રોત છે। એમાં સીએનજીની વાત કરીએ તો સીએનજી એ અન્ય બળતણની સરખામણીમાં સ્વચ્છ બળતણ છે। સોલર સેલની વાત કરીએ તો સોલર સેલ એ પ્રદૂષણ મુક્ત ઉર્જા સ્ત્રોત છે, પરંતુ તેની બનાવટ ખર્ચાળ છે, જે આપણે આગળના લેક્ચરમાં શીખી ગયા છીએ, અને સાથે સાથે પર્યાવરણને નુકસાન પણ થાય છે। એટલે એવું કહી શકાય કે સીએનજી અને સોલર સેલ આ બંનેમાંથી સીએનજી એ ઉત્તમ બળતણ છે, બરાબર। ફરીથી એકવાર કહું છું, ધ્યાન આપો કે સીએનજી અને સોલર સેલ એ બંને પ્રદૂષણ મુક્ત ઉર્જા સ્ત્રોત છે, જેમાં સીએનજી એ અન્ય બળતણની સરખામણીમાં સ્વચ્છ બળતણ છે, જ્યારે સોલર સેલ એ પ્રદૂષણ મુક્ત ઉર્જા સ્ત્રોત તો છે જ, પરંતુ તેની બનાવટ ખર્ચાળ છે અને પર્યાવરણને નુકસાન પણ થતું હોય છે, બરાબર। એટલે એવું કહી શકાય કે સીએનજી અને સોલર સેલ આ બંનેમાં સીએનજી ઉત્તમ બળતણ કહી શકાય। સમજ પડે વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવ્યો? તો વિદ્યાર્થી મિત્રો,
આજના આ લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આપણા આવતા લેક્ચરમાં એટલે કે આપણા નેક્સ્ટ લેક્ચરમાં અહીંથી આગળ આપણે નવા ટોપિક લઈશું. થેન્ક યુ.